નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, શ્રેણી 11 વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન પાઠ 1 ધંધાનું સ્વરૂપ, હેતુ અને કાર્યક્ષેત્ર અંતર્ગત આપણે વિવિધ મુદ્દાઓની ચર્ચા કરીએ છીએ. એમાં આપણે આર્થિક પ્રવૃત્તિના મુખ્ય 3 પ્રકારો ધંધો, વ્યવસાય અને રોજગારની વિગતપૂર્વક ચર્ચા કરી અગાઉના વિડીયોમાં. હવે આપણે તે આર્થિક પ્રવૃત્તિના 3 પ્રકારોની તુલના કરવાના છીએ આજના વિડીયોમાં. મિત્રો, પરીક્ષાની અંદર મોસ્ટ આઈએમપી કહી શકાય એવા પ્રકારના પ્રશ્ન 3 માર્કમાં તમને પૂછાય છે. એટલે તમારે એકદમ ધ્યાનપૂર્વક પૂરા વિડીયોને ધ્યાનપૂર્વક સાંભળવાનો છે, જોવાનો છે. તો મિત્રો, આપણે જોઈએ આર્થિક પ્રવૃત્તિના જે 3 પ્રકારો છે ધંધો, વ્યવસાય અને રોજગાર, તેની તુલના. મુદ્દાસર મિત્રો આપણે એની તુલના જોઈશું. તો એની અંદર સૌથી પહેલો મુદ્દો છે મિત્રો, એ છે કાર્યના સ્વરૂપ અંગેનો. પહેલો મુદ્દો મિત્રો, કાર્યના સ્વરૂપ અંગેનો. તો ધંધાની વાત આપણે કરીએ કે ધંધાની અંદર કાર્યનું સ્વરૂપ કેવા પ્રકારનું છે? તો કે નાણાંના બદલામાં ગ્રાહકને વસ્તુ અને સેવાનો પુરવઠો પૂરો પાડવામાં આવે છે. મિત્રો, જ્યારે આપણે ધંધાની લાક્ષણિકતાઓની વાત કરી ત્યારે જ આ વાતની અંદર આવી હતી કે ભૌતિક અને અભૌતિક બંને પ્રકારની વસ્તુ અને સેવાઓ પૂરી પાડવામાં આવે અને એના બદલામાં શું મેળવવામાં આવે? તો કે નાણાકીય વળતર મેળવવામાં આવે, આર્થિક વળતર મેળવવામાં આવે. એટલે કહ્યું છે કે નાણાંના બદલામાં ગ્રાહકને વસ્તુ અને સેવાનો પુરવઠો પૂરો પાડવામાં આવે છે. હવે મિત્રો, કાર્યના સ્વરૂપ આપણે વ્યવસાયના સંદર્ભમાં જોઈએ તો વ્યવસાયના સંદર્ભમાં આપણને કહ્યું છે કે ફીના બદલામાં વ્યક્તિગત અને ધંધાકીય રીતે વિવેક બુદ્ધિથી સેવા આપવામાં આવે છે. મિત્રો, તમને અહીંયા વ્યવસાયનો અર્થ યાદ આવતો હશે. એની અંદર જે કહ્યું છે કે પોતાની વિશિષ્ટ આવડત, જ્ઞાન, તાલીમ અને વ્યાવસાયિક શિક્ષણ દ્વારા સેવા પૂરી પાડી બદલામાં ફી મેળવવી તેને વ્યવસાય કહેવાય. તો એ જ વાત અહીંયા છે કે ફીના બદલામાં વ્યક્તિગત રીતે અથવા તો ધંધાકીય રીતે વિવેક બુદ્ધિથી સેવા આપવામાં આવે. હવે અહીંયા જોજો કે વ્યક્તિગત રીતે, દાખલા તરીકે કોઈ વકીલ અસીલવતી કોર્ટમાં કેસ લડે છે અને એના બદલામાં એ ફી મેળવે છે. તો એ શું થયું કે ભાઈ વ્યક્તિગત રીતે એણે સેવા પૂરી પાડી અને એના બદલામાં ફી મેળવી. એવી જ રીતે કેટલીક વખત ધંધાકીય રીતે પણ ફી મેળવીને વિવેક બુદ્ધિથી સેવા આપવામાં આવે છે. મિત્રો, રોજગારની અંદર આપણે કાર્યનું સ્વરૂપ જોઈએ તો કરાર અને નિયમો અનુસાર કાર્ય કરવાનું હોય છે રોજગારમાં. તમને અહીંયા રોજગારનો અર્થ યાદ આવતો હશે કે નિશ્ચિત વેતનના બદલામાં અન્ય સાથેના કરાર અનુસાર સોંપેલું કાર્ય કરવાની આર્થિક પ્રવૃત્તિ. તો એ વાત છે કે રોજગાર મેળવનાર અને રોજગાર આપનાર વચ્ચે જે કરારો થાય છે, જે નિયમો નક્કી કરવામાં આવે છે, તેના અનુસાર રોજગારમાં કાર્ય કરવાનું હોય છે. ત્યાર પછી આપણે તુલનાનો બીજો મુદ્દો જોઈએ મિત્રો. બીજો મુદ્દો છે લાયકાત અંગે. લાયકાતની વાત કરીએ તો કે ધંધામાં કેવા પ્રકારની લાયકાત હોવી જોઈએ? મિત્રો, ધંધામાં કોઈ પણ પ્રકારની લાયકાત અનિવાર્ય નથી. કોઈ શૈક્ષણિક લાયકાતની જરૂર નથી કે ભાઈ દાખલા તરીકે શાકભાજી વેચનાર પોતાની ધંધાકીય પ્રવૃત્તિ કરે તો એના માટે કોઈ એણે બીએસસી ની, એમએસસી ની, બીએની કોઈ ડિગ્રી મેળવવાની નથી. એટલે કોઈ પણ પ્રકારની શૈક્ષણિક લાયકાત અનિવાર્ય નથી. વ્યવસાયની અંદર આપણે લાયકાતની વાત કરીએ તો વ્યવસાય કરનાર જે હોય છે એ વ્યવસાય કરનારે શૈક્ષણિક લાયકાત, તાલીમ અને વિશિષ્ટ જ્ઞાન મેળવવા જરૂરી હોય છે. વ્યવસાયમાં દાખલા તરીકે કોઈ વકીલનો વ્યવસાય કરે છે તો એણે વકીલ તરીકેની શૈક્ષણિક લાયકાત મેળવવી પડે. LLB ની ડિગ્રી એને મેળવવી પડે. એના માટેની એને તાલીમ લેવી પડે. માત્ર ડિગ્રી મેળવી લીધી એટલું પૂરતું નથી. ડોક્ટરે MBBS ની ડિગ્રી મેળવી લીધી એટલું પૂરતું નથી. તમે જોજો સરકાર એની પાસે પછી ઇન્ટર્નશિપ કરાવે છે એટલે કે એને યોગ્ય તાલીમ મળે, એને કુશળતા એમાં પ્રાપ્ત કરે. તો એ માટે એની પાસે આવી રીતે તાલીમ અને વિશિષ્ટ જ્ઞાન પણ જરૂરી છે. રોજગારની અંદર આપણે વાત કરીએ કે મિત્રો રોજગારમાં કેવા પ્રકારની લાયકાત જરૂરી છે? તો રોજગારની અંદર કાર્યના સ્વરૂપ અનુસાર લાયકાત જરૂરી છે. કાર્યના સ્વરૂપ અનુસાર એટલે કે જે પ્રકારની રોજગારી હશે
શિક્ષક તરીકે રોજગારીની અંદર કામ કરવાનું હશે તો શિક્ષક તરીકેની લાયકાત મેળવવી જરૂરી છે. ભાઈ માસ્ટર ડિગ્રી જરૂરી છે, અભિયોગ્યતા કસોટી પાસ કરેલી હોવી જરૂરી છે. કારખાનાની અંદર કામ કરતો કોઈ કામદાર છે તો એને કેવા પ્રકારનું ટેકનિકલ કામ કરવાનું હોય તો તેવા પ્રકારની એને લાયકાત મેળવેલી હોવી જરૂરી છે. એટલે એ રીતે કાર્યના સ્વરૂપ અનુસાર લાયકાત જરૂરી છે. ત્યાર પછી મિત્રો આપણે ત્રીજો મુદ્દો જોઈશું તુલનાનો. તો કે ભાઈ બદલો કે વળતર. બદલો કે વળતર એટલે જે કંઈ પણ ધંધાકીય પ્રવૃત્તિ કરવામાં આવે કે વ્યવસાય કરવામાં આવે કે રોજગારી મેળવવામાં આવે તો એના બદલામાં એને શું મળે છે તેની વાત આ મુદ્દાની અંદર છે. કે અહીંયા ધંધામાં શું મળે તો કે નફો. ધંધાકીય પ્રવૃત્તિ કરીને જે આર્થિક વળતર મેળવવામાં આવે છે તેને નફો કહેવાય. વ્યવસાયની અંદર વ્યવસાય દ્વારા આપણે જોયું વ્યાખ્યાની અંદર આવ્યું કે સેવા પૂરી પાડીને બદલામાં ફી મેળવવામાં આવે એટલે કે વ્યવસાયની અંદર મળતું આર્થિક વળતર તેને ફી કહેવાય અને રોજગારની અંદર જે આર્થિક વળતર મળે છે મિત્રો તેને પગાર અથવા દરમાયો કહેવાય. હવે તમને પગારની વાત તો ધ્યાનમાં આવે છે મિત્રો કે ભાઈ પગાર એટલે કે તો ભાઈ નિશ્ચિત વેતન કે જે મહિને ચૂકવવામાં આવે છે તે. પરંતુ તમને પછી દરમાયો શબ્દ આવ્યો તો તમને એમ થશે કે દરમાયો એટલે શું તો કે ભાઈ નિશ્ચિત દર નક્કી કરી દેવામાં આવે. કામ જેટલું કામ કરશો તે પ્રમાણે તમને એ કામ પ્રમાણેનું વેતન મળશે તેને દરમાયો કહેવાય. કે દાખલા તરીકે કોઈ એવી રીતે રોજગારી આપતું હોય કે ભાઈ તમે આ રીતે નંગ પ્રમાણે કામ કરવાનું હોય કે ભાઈ તમે 10 નંગનું કામ કર્યું તો તમને નંગ દીઠ 1 રૂપિયો એટલે કે 10 નંગનું કામ કર્યું તો તમને 10 રૂપિયા આપવામાં આવે તો એને શું કહેવાશે દરમાયો. દર નક્કી કરી દેવામાં આવે અને આ રીતે પગાર અથવા તો દરમાયો બદલા તરીકે અથવા તો વળતર તરીકે મળે છે. ત્યાર પછી મિત્રો આપણે અગાઉનો મુદ્દો જોઈએ તો અગાઉના મુદ્દાની અંદર ચોથા મુદ્દામાં છે મૂડી. મૂડીની વાત આપણે મિત્રો કરીશું કે જ્યારે ધંધાકીય પ્રવૃત્તિની અંદર કેવા પ્રકારે મૂડી જોઈએ છે તેની વાત. તો ધંધાના સ્વરૂપ અને પ્રકાર અનુસાર મૂડીની જરૂરિયાત રહે છે. ધંધો કેવા પ્રકારનો છે? ઉત્પાદન પ્રવૃત્તિ કરવા માંગો છો, વેચાણની પ્રવૃત્તિ કરવા માંગો છો, નાના પાયા પર પ્રવૃત્તિ કરવા માંગો છો, મોટા પાયા પર પ્રવૃત્તિ કરવા માંગો છો, તે અનુસાર વધારે ઓછી મૂડી જોઈશે. ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો અનુસાર મૂડીની જરૂરિયાત ઊભી થાય છે મિત્રો. ત્યાર પછી આપણે વ્યવસાયની વાત કરીએ તો વ્યવસાયમાં સ્થાપના સમયે મર્યાદિત મૂડીની જરૂર રહે છે. વ્યવસાયની સ્થાપના કરવાની દાખલા તરીકે કોઈ ડોક્ટર તરીકેનો વ્યવસાય કરવા માંગે છે, હોસ્પિટલ ખોલવા માંગે છે તો જ્યારે હોસ્પિટલ શરૂ કરવાની હશે એને ત્યારે એને અહીંયા આ મર્યાદિત મૂડીની જરૂર રહેશે. આ મર્યાદિત મૂડીની જરૂર એને ત્યાં રહે છે અને એટલા માટે કે ભાઈ સ્થાપના સમયે મર્યાદિત મૂડીની જરૂર રહે પછી એને મૂડી એટલી જોઈતી નથી. અને આપણે રોજગારની વાત કરીએ મિત્રો તો રોજગારમાં તો કોઈ મૂડીની જરૂર જ નથી. રોજગારમાં તો રોજગાર આપનાર જે કામ સોંપે તે પ્રમાણે માત્ર બૌદ્ધિક કે શારીરિક શ્રમ કરવાનો હોય છે એટલે એમાં કોઈ મૂડીની જરૂરિયાત નથી. ત્યાર પછી આપણે અગાઉનો મુદ્દો જોઈએ મિત્રો. પાંચમો મુદ્દો જે છે જોખમ અંગેનો. તો આપણે સૌથી પહેલા ધંધામાં કેવા પ્રકારના જોખમ છે તેની વાત કરીએ તો ધંધામાં નફાની અનિશ્ચિતતા અને નુકસાનનું જોખમ રહેલું છે. નફાની અનિશ્ચિતતા કેટલો નફો મળશે નક્કી હોતું નથી કારણ કે કેટલા ગ્રાહકો આવશે નક્કી હોતું નથી. આપણે જોયું કે અનેક પ્રકારના જોખમો ધંધામાં તો છે. કુદરતી જોખમો છે, માનવ સર્જિત જોખમો છે અને સીધા એ જોખમો ધંધાના વિકાસની ઉપર અસર કરે છે, ધંધાના નફાની ઉપર અસર કરે છે. એટલે કે નફાની અનિશ્ચિતતા છે અને આવા કુદરતી કે માનવ સર્જિત જોખમોના કારણે નુકસાનનું જોખમ પણ રહેલું છે. વ્યવસાયની વાત આપણે કરીએ મિત્રો તો વ્યવસાયની અંદર નિશ્ચિત રકમની ફી ન મળવાનું જોખમ રહેલું છે. મિત્રો નિશ્ચિત રકમની ફી ડોક્ટર દાખલા તરીકે એણે પોતાનું ક્લિનિક શરૂ કર્યું છે તો એને એવું એની અંદર પણ હોતું નથી કે ભાઈ આજે 10 દર્દી આવવાના છે અને એક દર્દીના 100 રૂપિયા લેખે મને આવી રીતે ફી એટલી 1000 રૂપિયા મળવાની છે એવું હોતું નથી. અને એટલા માટે કે ભાઈ નિશ્ચિત રકમની ફી
જોખમ રહેલું છે. જ્યારે રોજગારની વાત આપણે કરીએ તો રોજગારમાં એવું જોખમ નથી, કેમ કે નિયમિત અને ચોક્કસ વેતન મળે છે. કરારની અંદર જ શરૂઆતના કરારમાં જ વેતન નિશ્ચિત કરી દેવામાં આવેલું હોય, એટલે એની અંદર કોઈ વેતન ના મળશે એવા પ્રકારનું જોખમ હોતું નથી. ત્યાર પછી મિત્રો આપણે છઠ્ઠો મુદ્દો જોઈશું તુલનાનો, એ છે આચાર સંહિતા. તો ધંધાની અંદર કેવા પ્રકારની આચાર સંહિતાની વાત આવે કે કાયદાકીય નિયમોનું પાલન કરવું પડે. સરકાર દ્વારા ધંધાકીય પ્રવૃત્તિના જુદા જુદા સ્વરૂપો માટે જુદા જુદા કાયદાઓ ઘડવામાં આવ્યા છે કે ભાઈ વૈયક્તિક માલિકીની પેઢી હોય તો કેવા પ્રકારના કાયદા, ભાગીદારી હોય તો કેવા કાયદા, સહકારી મંડળી હોય તો કેવા પ્રકારના કાયદા, કંપની સ્વરૂપ હોય તો કેવા પ્રકારના કાયદા. એટલે જે પ્રકારના કાયદાઓ હોય તે પ્રકારના કાયદાકીય નિયમોનું પાલન કરવું પડે. વ્યવસાયની વાત મિત્રો આપણે કરીએ તો વ્યવસાયની અંદર જે તે વ્યવસાયિક સંગઠન દ્વારા નક્કી થયેલ આચાર સંહિતાના નિયમોનું પાલન કરવું પડે. મિત્રો આપણે વ્યવસાયની વાત જ્યારે કરીએ ત્યારે એની લાક્ષણિકતા એવી હતી કે જે તે સંગઠનનું સભ્યપદ પ્રાપ્ત કરીને તેની આચાર સંહિતા પ્રમાણે વર્તવું પડે. એની આચાર સંહિતાની ઉપર વટ જઈને વ્યવસાયિક પોતે વર્તી શકતો નથી, એટલે કે વ્યવસાયિક સંગઠન દ્વારા નક્કી થયેલી આચાર સંહિતાના નિયમોનું પાલન કરવું પડે છે. અને રોજગારની વાત આપણે મિત્રો કરીએ તો કરાર દ્વારા નક્કી થતા નિયમોનું પાલન કરવું પડે. કરારમાં જે નોકરીના કામના કલાકો નક્કી હોય, જે રીતે એ કામ કરવાનું હોય તે રીતે એ નિયમો અનુસાર એણે કાર્ય કરવાનું રહે છે. ત્યાર પછી મિત્રો આપણે સાતમો મુદ્દો જોઈએ તુલનાનો, એ છે માલિકી હિતની ફેરબદલી. હવે મિત્રો અહીંયા માલિકી હિતની ફેરબદલીમાં ધંધાની વાત આપણે લઈએ તો ધંધાની અંદર માલિકી હિતની ફેરબદલી શક્ય છે. જોજો, ધંધાકીય પ્રવૃત્તિ કરનાર, દાખલા તરીકે મારી વૈયક્તિક માલિકીની પેઢી છે, હું ધંધો કરું છું શાકભાજી વેચવાનો, અથવા તો ભાઈ મારી રેડીમેડ ગાર્મેન્ટ્સની દુકાન છે, એ મારી ધંધાકીય પ્રવૃત્તિ છે, બરાબર. હવે કોઈ કારણસર હવે હું એ દુકાન રાખવા માંગતી નથી, તો હું એ દુકાન કોઈ એક્સ નામના વ્યક્તિને વેચી શકું. એટલે કે મારી માલિકીની દુકાન મેં એક્સ નામના વ્યક્તિને ફેરબદલી કરી દીધી. એટલે કે ધંધાકીય પ્રવૃત્તિની અંદર માલિકી હિતની ફેરબદલી શક્ય છે. જ્યારે વ્યવસાયની વાત આપણે કરીએ તો વ્યવસાયની અંદર માલિકી હિતની ફેરબદલી શક્ય નથી. કેમ માલિકી હિતની ફેરબદલી શક્ય નથી? કારણ કે વ્યવસાય કરનારે તો પોતે વ્યવસાય કરવા માટે વિશિષ્ટ પ્રકારની આવડત, જ્ઞાન, તાલીમ કે વિશિષ્ટ લાયકાત, શૈક્ષણિક લાયકાત મેળવવી પડે છે. એના વગર વ્યવસાય થઈ શકતો નથી. ડોક્ટર દાખલા તરીકે પોતાની હોસ્પિટલ ચલાવતો હોય, એક્સ નામનો ડોક્ટર, અને પછી એ એક્સ નામનો ડોક્ટરની પાસે એ ડોક્ટર તરીકેની લાયકાત છે અને હોસ્પિટલ ચલાવે છે, પરંતુ એના દીકરાની પાસે એ લાયકાત નથી, તો એ પોતાના દીકરાને એની માલિકી ફેરબદલી કરી શકતો નથી. કે કોઈ બીજી ભાઈ કે જે નામની વ્યક્તિને પોતાની માલિકીની ફેરબદલી કરી શકતો નથી. એટલે કે વ્યવસાયમાં માલિકી હિતની ફેરબદલી શક્ય નથી. અને રોજગારની અંદર તો મિત્રો આપણે જોઈએ છે કે રોજગારમાં તો પેલો રોજગાર મેળવનાર જે છે તો એ રોજગાર મેળવનારની માલિકી જ હોતી નથી, અને માલિકી જ નથી ત્યાં માલિકી હિતની ફેરબદલીની તો વાત જ નથી. એટલે મિત્રો આ થયું આપણે ધંધો, વ્યવસાય અને રોજગારની તુલના. તો ફરીથી એકવાર કહું છું કે પરીક્ષાની અંદર 3 માર્કમાં આ પ્રશ્ન પૂછાય છે. મિત્રો તમને જો આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અસ્તુ.